આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું। દુર્જનની મિત્રતા હાનિ કરે છે। એક માણસે બે પ્રકારના બગલા પાડેલા હતા, એક લાલ ચાંચવાળા બગલા અને બીજા વાદળી ચાંચવાળા બગલા। એક વાદળી ચાંચવાળા બગલાને લાલ ચાંચવાળા બગલા સાથે દોસ્તી થઈ ગઈ। વાદળી ચાંચવાળો બગલો દયાળુ અને સાચો બોલો હતો, જ્યારે લાલ ચાંચવાળા બગલા જબરા અને લુચ્ચા હતા। વાદળી ચાંચવાળા બગલાને તેના માતા પિતાએ એક વખત ચેતવ્યો અને કહ્યું, બેટા લાલ ચાંચવાળા બગલા સાથે દોસ્તી ન કર। પણ બચ્ચા તો માને શેનું? એ કહે, ના રે, એમાં શું, હું તેમની સાથે માત્ર ફરીશ। લાલ ચાંચવાળા બગલાઓ રોજ રાત્રે એક ખેતરમાં ઘૂસતા અને બધા પાકને નુકસાન કરતા। વાદળી ચાંચવાળો બગલો પણ તેમની સાથે જતો, પણ બિચારો ખેતરના પાકને અડકતો એ નહીં। એક દિવસ ખેડૂતને ખબર પડી ગઈ કે બગલાઓ જ તેના પાકને નુકસાન કરે છે। આથી ખેડૂતે એક યુક્તિ વિચારી અને ઝાડ પાથરી। રોજની જેમ લાલ ચાંચવાળા બગલા સાથે વાદળી ચાંચવાળો બગલો પણ આવ્યા તેવા ફસાયા। જેવો ખેડૂત પાસે આવ્યો કે તેણે કહ્યું, મોટા કાકા, મેં પાકને જરાય નુકસાન કર્યું નથી, મને જવા દો। આ સાંભળી ખેડૂત તો ખીજાઈ ગયો અને કહેવા લાગ્યો, માની લઉં કે તું નિર્દોષ છે, પણ તું કોની જોડે ફરે છે? તારા મિત્રોના ફળ હવે તુંએ ભોગવ। કહી તેણે બધાએ બગલાઓને મારી નાખ્યા। આ સાંભળી વાદળી ચાંચવાળા બગલાની માં તો રડવા લાગી, અરે રે, ના પાડતી હતી તો એ તેની સાથે રહેતો હતો। ખરેખર દુર્જનની મૈત્રી નિર્દોષને નુકસાન કરે તે સાચું જ કહ્યું છે।